નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપણું સ્વાગત છે. કેમ છો? આજે આપણે દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવીશું. દાલ ફ્રાય બનાવવા માટે આપણે 5 જાતની દાળ લીધી છે. 1 કપ તુવેર દાળ, અડધો કપ ચણા દાળ, 1/4 કપ મગ દાળ, 1/4 કપ મસૂર દાળ અને 1/4 કપ અડદ દાળ લઈશું. બધી દાળને આપણે ધોઈને પલાળવા મૂકી દઈશું. આપણે 2 કપ બાસમતી ચોખા લીધા છે, એને ધોઈને આપણે પલાળવા મૂકીશું. મિત્રો, દરેક કઠોળમાં અલગ અલગ પ્રોટીન હોય છે. જ્યારે આપણે મલ્ટિપલ કઠોળ લઈએ ને તે દિવસે આપણને શરીર માટે જરૂરી બધા જ એમાઇનો એસિડ મળી રહે છે અને આપણું શરીર એ પ્રોટીનથી બનેલું છે. પણ હા, પ્રોટીનને પચાવવા માટે તમારે એક્સરસાઇઝની જરૂર હોય છે. થોડું મીઠું નાખીશું. આપણે ભાતને સૂર્ય કુકરમાં બનાવવાના છીએ. ડબ્બાને સૂર્ય કુકરમાં મૂકીશું. અમે 16 વર્ષથી સૂર્ય કુકર વાપરીએ છીએ. ચોમાસું છોડીને લગભગ 7 થી 8 મહિના સુધી સૂર્ય કુકર વાપરી શકાય છે. મિત્રો, સૂર્ય કુકરનો બનેલો ભાત એટલો સરસ હોય છે કારણ કે સૂર્ય કુકરમાં યુનિફોર્મ હીટ મળે છે. એથી દાણો અંદર સુધી બફાઈ જાય છે અને ફૂડનું ટેક્સચર એમનું એમ રહે છે. એક બાજુ આપણે દાળ પણ બાફવા મૂકી દઈએ. દાળ આપણે અડધો કલાક પલાળીને રાખેલી છે. પાણી ગરમ કરવા મૂકી દઈશું. તુવર દાળ અને ચના દાળને સૂર્ય કુકરમાં બફાતા ઘણી વાર લાગે છે, એટલે આજે આપણે એને ચૂલા પર બાફીએ છીએ. પાણી ગરમ થઈ ગયું છે. આપણે તુવેર દાળ અને ચણા દાળને પહેલાં બાફવા મૂકીશું, કારણ કે આપણે છૂટી દાળ બાફવાના છીએ. તમે કુકરમાં બનાવતા હોય તો એકસાથે બધી દાળને બાફી દેવી. પાછળ જે ઝાડ દેખાય છે એ કદંબનું ઝાડ છે. એ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. એને ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જૂન એન્ડ અને જુલાઈમાં એના ફૂલ સંપૂર્ણ રીતે ખીલી જાય છે અને બહુ જ કલરફુલ હોય છે અને બહુ જ સુગંધીદાર હોય છે. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં બીજી બધી દાળ ઉમેરી દઈશું. દાળના વઘાર માટે આપણે 3 નંગ મરચાં કટિંગ કરી લઈશું. એક નંગ ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. એક નંગ ટામેટું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. થોડા ધાણા કટિંગ કરી લઈએ. આપણે આદુને ચોપ કરી લઈશું. અડધો કપ લસણને પણ આપણે ચોપ કરી લઈએ.
થોડી તાજી મીઠી લીમડી તોડી લઈએ. આગળ એક વિડીયોમાં આપણે આ ભમરીનું ઘર જોયું હતું. અહીંયાથી ભમરીઓ ઘર બનાવવા માટે માટી લઈ જાય છે. તમે ધ્યાનપૂર્વક એ જે માટીનો ગોળો બનાવે છે એ ગોળાની ગોળાઈ ચકાસો. ભાઈ થોડા ડાબી બાજુ ખસો ને. થેન્ક યુ. હવે બરાબર દેખાય છે. દાળ બફાઈ ગઈ છે. આપણે નીચે ઉતારી લઈશું. દાળનો વઘાર કરી લઈએ. 1 ટેબલસ્પૂન ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે સૂકા લાલ મરચાં એડ કરીએ. 1 ચમચી રાઈ ઉમેરીશું. 1 ચમચી જીરું ઉમેરીશું. તજ, લવિંગ અને 1 નંગ એલચો ઉમેરીશું. તમાલપત્રના પાન ઉમેરીશું. થોડું શેકાવા દઈશું. કટિંગ કરેલા લીલા મરચાં એડ કરીએ. લીમડીના પાન ઉમેરીશું. એક ચમચી હિંગ ઉમેરીશું. 1 ચમચી હળદર ઉમેરીએ. કટિંગ કરેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને થોડી શેકાવા દઈશું. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. કટિંગ કરેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાં શેકાઈ જાય એટલે આપણે વઘારને દાળમાં ઉમેરી લઈશું. અને દાળને ચૂલા ઉપર ઉકળવા માટે મૂકી દઈએ. મિત્રો, તમારે દાળને જેટલી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવું. સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. 1 ચમચી ગરમ મસાલો અથવા તો સાઉથ ઇન્ડિયન મસાલો તમે વાપરી શકો છો. છેલ્લા આપણે આદું અને લસણ એડ કર્યું છે. તમે વઘારમાં એને શેકીને પણ વાપરી શકો છો. આ જેસીબીનું કામ પૂરું થયું હોય એવું લાગે છે. ઓજારની સાફ સફાઈ ચાલી રહી છે. દાળ તૈયાર થઈ ગઈ છે. આપણે નીચે ઉતારી લઈશું. થોડા ધાણા નાખી અને ઢાંકી દઈએ. આપણે ભાત જોઈ લઈએ. સરસ ભાત બફાઈને તૈયાર થઈ ગયો છે. હવે ભાતને વઘારી લઈએ. 1 ટેબલસ્પૂન ઘી મૂકીશું. ઘી ગરમ થાય એટલે 2 ચમચી જીરું એડ કરીશું. જીરું થોડું શેકાય એટલે વઘાર ભાતમાં મિક્સ કરી લઈએ.
આપણી દાલ ફ્રાય અને જીરા રાઈસ બંને તૈયાર થઈ ગયું છે.